લક્ષ્મીનો વ્યવહાર કેવી રીતે હોવો જોઈએ, એટલે મા બાપ સાથે કેવી રીતે વ્યવહાર કરવો જોઈએ આપણે? કેવી રીતે કરવો જોઈએ એટલે પપ્પા પાસે પૈસા માગ કરે તો આખો દાડો? આખો દાડો નહીં, એટલે જ્યારે જરૂર હોય ત્યારે હા, માંગવું પણ જોઈએ. મોબાઈલ લેવો છે, નવા શૂઝ લેવા છે, નવા કપડાં લેવા છે. ના, એ તો જરૂર હોય ત્યારે મળી જાય છે. હા, જરૂરિયાત પ્રમાણે વાપરજો. મમ્મી પપ્પાને તકલીફ ના પડે ખાસ વિચારવાનું કે હું પૈસા માગીશ, પપ્પાને તકલીફ પડતી હોય તો આપણે કકડાટ કરવો નથી. ઈચ્છા હોય તો કહી રાખો, પપ્પા મારી ઈચ્છા ખરી, આ નવું શર્ટ મારે લેવું છે, પછી તમારે સગવડ થાય તો મને ગોઠવી આપજો. હા ભણવામાં પૈસા આપે છે ને મા બાપ, હા, એ તો બરાબર. પછી વધારે શું? અને ઉલટાનું ભણવામાં એવું ભણવું જોઈએ કે મા બાપ આટલી મહેનત કરીને કમાય છે, આટલા બધા ખર્ચા કરે છે મારી પાછળ, તો પાછે મારે કેરિયર પૂરી કરીને 85 થી 90 95% સુધી લાવી એમને આશીર્વાદ રાજી થાય એવું કરવું છે. અને ફ્રેન્ડ્સમાં એ ફ્રેન્ડ્સ હોય બિચારો વધારે પૈસાવાળો તો ગાડીમાં ફરતો હતો. આપણે મેં જોયેલા જ કેટલાય છોકરા, બોલો મારો ફ્રેન્ડ ગાડીમાં ફરે, હું પણ ગાડી ખરીદીશ, મોટરસાઇકલમાં 80 લાખની, અરે 80,000ની હું પણ લઈશ. શું કામ બાપને ઉપાધિ કરાવો છો? એણે 4,500 બૂટ લીધા, હું પણ લઈશ. એટલે આપણે છે 3,000 વાળા, શું ખોટા? અને હજુ તો 6 જ મહિના થયા, પણ ના, એ ફેશન જૂની થઈ ગઈ, આ નવી લેવી જોઈએ. એ દેખાદેખીથી, ફ્રેન્ડની દેખાદેખીથી આપણા મા બાપને દુઃખ ના પડે એટલું ખાસ સાચવવાનું. શું? અને હું તો શું શીખવાડું, આપણે ચોખ્ખા છીએ, કહે ને હૃદય ચોખ્ખું હોય ને એની કિંમત મોટી. આ શોપની શું કિંમત? આપણામાં કહે છે ને, 1 નૂર આદમી, 100 નૂર કપડાં અને 1000 નૂર નખરા. તે નખરા ઉપરથી આપણે કંઈ માણસની કિંમત ના કરાય. આપણી ચોખ્ખાઈ છે, સાત્વિકતા છે, નીતિ પ્રમાણિકતા છે, કોઈને દુઃખ આપતા નથી, કોઈનું કંઈ પડાવી લેતા નથી, તો બહુ મોટો સંસ્કાર. સંસ્કાર એ મોટા મોટું ધન કહેવાય. પહેલાં લક્ષ્મીને શું કરવી છે? કુસંગ હોય ને વ્યસન હોય, લક્ષ્મીને શું કામની? આપણે ફ્રેન્ડ જો કોલેજમાં ને બધી જગ્યાએ હોય તો એ લોકો ક્યારે પૈસા માંગે કે આજે મને 50 જોઈએ, 100 જોઈએ, આપણે આપીએ, આપણે હોય તો. ને ઘડી લોકો માંગે, આપણે આપ્યા કરીએ તો પછી ઘડી માગે ને, કહેવાય ને પેલો 50 પાછા પછી તને નવા મળશે. એ ક્યારે આવે ક્યારે ન આવે એવું થાય. પછી આપણે બી બહુ ધ્યાન ન આપે, બહુ ઝઘડા કરીને મતલબ નથી. કે મારી જો કમાણી ના હોત ને, હું તને ચોક્કસ આપત. આ બાપાની કમાણી ના છે એટલે હું કેટલું આપી શકું એ કહી શકું. અને આપણી પાસે સરપ્લસ હોય તો અપાય, પણ છે સરપ્લસ આપણી પાસે? સરપ્લસ નથી કાંઈ. સરપ્લસ હોય છે બધી? ના, કાંઈ નથી. હા, બાપાનો જ હોય છે ને, તારો પોતાનો કમાઈ લો. ના, નથી. તો પછી કહેવાય ભાઈ મારે કોક પાસે માગવા પડે, હું કોકને માગીને તને આપું, એ મને યોગ્ય નથી લાગતું. એની કરતાં આપણે લક્ઝરી ઓછી કરો, મા બાપને દુઃખ ના થાય એટલી પૈસામાં આપણું જીવન ચલાવો. હા.